Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Shri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Auditing and Corporate Governance, TYBCom Semester 6. Unit 1, Valuation and Verification of Assets and Liabilities. મિલકતો અને દેવાની ચકાસણી અને મૂલ્યાંકન. આ યુનિટમાં આપણે ફર્સ્ટ પાર્ટમાં ચકાસણી વિશે ડિસ્કસ કર્યું, વેરિફિકેશન વિશે, એનો અર્થ, વ્યાખ્યા, એના હેતુઓ, વેરિફિકેશન અને વાઉચિંગ વચ્ચેનો ડિફરન્સ, ચકાસણી અને વાઉચિંગનો તફાવત, ચકાસણીના સિદ્ધાંતો, ચકાસણી અંગે ઓડિટરની ફરજો અને જવાબદારીઓ ડિસ્કસ કરી. ત્યારબાદ આ યુનિટના સેકન્ડ પાર્ટમાં આપણે મૂલ્યાંકન વિશે ડિસ્કસ કર્યું, વેલ્યુએશનનો મિનિંગ એન્ડ ડેફિનેશન, પછી ચકાસણી અને મૂલ્યાંકન આ બંને વચ્ચે શું ડિફરન્સ છે એનું ડિસ્કસ કર્યું, ઓડિટર્સ ડ્યુટીઝ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ ટુવર્ડ્સ વેલ્યુએશન, મૂલ્યાંકન માટે ઓડિટરની જવાબદારીઓ, પછી મિલકતની વિવિધ કિંમતો કઈ હોય અને એનો અર્થ શું થાય એની વાત કરી. હવે આપણે અલગ અલગ પ્રકારની મિલકતનું ચકાસણી અને મૂલ્યાંકન કઈ રીતે થાય, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવાની હોય એ બધું ડિસ્કસ આપણે વન બાય વન એક એક મિલકતનું કરીશું. પણ એની પહેલાં જુદી જુદી મિલકતની ચકાસણી કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા આપણે જોઈ લઈએ કે કયા કયા પોઈન્ટ્સ કન્સિડર કરી અને વેરિયસ ટાઈપ્સની અસેટ્સ જે છે એનું વેલ્યુએશન અને વેરિફિકેશન કરવામાં આવતું હોય. તો પહેલું તો મિલકતની ખરીદી અથવા ગયા વર્ષની બાકી. અગર મિલકત આ વર્ષે નવી ખરીદેલી હોય તો એની ખરીદી થઈ છે તો એ ખરીદી અધિકૃત છે કે નહીં, કઈ કિંમત થઈ, એ બધું ધ્યાનમાં રાખવાનું હોય. અને અગર મિલકત આ વર્ષે નવી ખરીદેલી ન હોય, અગાઉના વર્ષોમાં ખરીદેલી હોય, તો ઇન ધેટ કેસ ગયા વર્ષની બાકી જે છે એ ધ્યાનમાં રાખવાની રહે છે. પછી મિલકતનું અસ્તિત્વ અને કબજો, એક્ઝિસ્ટન્સ ઓફ અસેટ એન્ડ ઇટ્સ પોઝેશન. મિલકતનું અસ્તિત્વ ખરેખર છે કે નહીં અને એનો કબજો જે છે એ કંપની પાસે છે કે નહીં. પછી મિલકતનું માલિકીપણું અને હક, ઓનરશિપ ઓફ અસેટ. મિલકત અસ્તિત્વ ધરાવતી હોય, કબજો કંપની પાસે હોય, પણ માલિકી કંપનીની ન હોય એવું પણ બની શકે ફ્રોડ્યુલન્ટલી. અગર કોઈ ડિરેક્ટરે પોતાના નામે મિલકત ખરીદેલી હોય, એટલે મિલકત જે છે ડિરેક્ટરના નામે હોય પણ ખાલી મિલકતનું અસ્તિત્વ હોય અને કંપનીમાં એ કંપનીના કબજામાં એ હોય, તો એ પણ રોંગ છે. એટલે મિલકતનું માલિકી પણ, ઓનરશિપ પણ ખરેખર કંપનીની જ છે કે નહીં એ પણ અહીંયા ધ્યાનમાં રાખવાની બાબત છે. પછી મિલકતનું મૂલ્યાંકન. મિલકતનું વેલ્યુએશન જે છે એ મૂલ્યાંકનના સ્વીકૃત સિદ્ધાંતો એટલે કે જનરલી એક્સેપ્ટેડ પ્રિન્સિપલ્સ મુજબ થયેલું છે કે નહીં એ જોવાનું. પછી મિલકત બોજયુક્ત છે કે બોજ મુક્ત છે. ચાર્જીસ ક્રિએટ કોઈ કરવામાં આવેલા છે મિલકત ઉપર, એટલે મિલકતને ક્યાંય ગીરો મૂકવામાં આવેલી છે કે નહીં એ ધ્યાનમાં લેવામાં આવે છે. અને અગર ગીરો મૂકવામાં આવેલી હોય તો જે કારણસર ગીરો મૂકવામાં આવેલી હોય, એટલે કે અગર લોન લીધેલી હોય તો એ લોનના નાણાં ખરેખર કંપનીએ ઉપયોગમાં લીધેલા છે કે નહીં એ પણ તપાસ કરવામાં આવે છે. એ સિવાય ખર્ચની ફાળવણી. ખર્ચના પણ બે પ્રકાર છે આપણે જાણીએ છીએ, કેપિટલ એક્સપેન્ડિચર એન્ડ રેવન્યુ એક્સપેન્ડિચર, મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચ. તો એનું અલોકેશન બરાબર રીતે થયેલું છે કે નહીં. મિલકતના અગર ખર્ચ હોય તો એને આપણે મૂડી ખર્ચ તરીકે ટ્રીટ કરીએ છીએ, તો એ બધું અલોકેશન પણ ધ્યાનમાં રાખવાનું રહે. પછી વાર્ષિક હિસાબોમાં સ્થાન, એન્યુઅલ અકાઉન્ટ્સમાં મિલકતનું સ્થાન ક્યાં છે, બરાબર રીતે છે કે નહીં એ જોવાનું. ધંધાની ખરીદી અને ઉપયોગ. મિલકતની ખરીદી ધંધા માટે જ કરવામાં આવેલી છે અને ધંધામાં જ એનો ખરેખર ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે કે નહીં એ જોવાનું. અને કાયદાની જોગવાઈઓનું પાલન થયેલું છે કે નહીં, અન્ય જોગવાઈઓનું, આ બાબતમાં એ જોવાનું જે છે એ લક્ષ્યમાં રાખવાનું કામ ઓડિટરનું રહે છે જ્યારે એ મિલકતની ચકાસણી અને મૂલ્યાંકન કરતા હોય ત્યારે. All these points auditor has to consider while verifying and valuing assets. હવે આપણે એક પછી એક અલગ અલગ પ્રકારની મિલકતનું મૂલ્યાંકન અને ચકાસણી કઈ રીતે કરવામાં આવે છે એની આપણે વાત કરીશું. સૌથી પહેલાં આપણે વાત કરીએ ફર્નિચર, ફિક્સચર્સ અને ફિટિંગ્સની, કે આ પ્રકારની જે મિલકતો હોય છે એનું કઈ રીતે ચકાસણી અને મૂલ્યાંકન કરવામાં આવે છે. આ મિલકત જે છે એ સ્થાયી મિલકત છે, વારે વારે લેવામાં નથી આવતી ધંધામાં. ફર્નિચર, ફિક્સચર્સ અને ફિટિંગ્સમાં ચેર, ડેસ્ક, કબર્ડ, શેલ્ફ, ટ્રોલીઝ, બેન્ચીસ, ઇલેક્ટ્રિક ફિટિંગ્સ આ બધી વસ્તુઓનો સમાવેશ થાય છે.
જેમ કોઈ મશીનનું યંત્રપત્રક હોય એની જેમ જ ફર્નિચર માટે પણ એક પત્રક રાખવામાં આવે છે, કારણ કે મશીનની જેમ જ ફર્નિચર પણ ફિક્સ્ડ અસેટ્સ છે, કાયમી મિલકત છે. વ્યવહારમાં એને આપણે ડેડ સ્ટોક રજિસ્ટર કહીએ છીએ, તો એ પણ મેન્ટેન કરવામાં આવે. એમાં ફર્નિચર ફિટિંગ્સ સંબંધી બધી જ વિગત, એમ કે ફર્નિચરનો પ્રકાર, એની બનાવટ, એની ખરીદ તારીખ, ક્યારે ખરીદવામાં આવેલી છે, એની કિંમત શું હતી, ખરીદીને લગતા ખર્ચ કેટલા થયા હતા, અંદાજિત આયુષ્ય કેટલું છે, એસ્ટિમેટેડ લાઈફ સ્પાન મિલકતનો કેટલો છે, એ ઘસારાનો દર એટલે કે ડેપ્રિશિએશન રેટ, આ બધી જ ડિટેલ્સ એમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. એટલે એના ઉપરથી, એ રજિસ્ટર ઉપરથી એ ખ્યાલ આવી જાય કે મિલકત કેટલા રૂપિયામાં ખરીદેલી હતી, એનો લાઈફ સ્પાન કેટલો છે, એનો ડેપ્રિસિએશન રેટ કેટલો છે, તો એમાં એના ઉપરથી એની બાકી શોધવામાં પણ સરળતા રહે. પછી ફર્નિચર ઉપર અગર કોઈક નિશાની પણ હોવી જોઈએ કે જેનાથી એનો અસ્તિત્વ અને કબજો તપાસી શકાય. તમે આપણી કોલેજની બેન્ચીસ જોયેલી હશે, તો દરેક બેન્ચ ઉપર એક નંબર લખેલો રહે છે, એક વ્હાઇટ ઓઇલ પેન્ટથી લખેલો હોય છે. તો આવી રીતે આ શું છે કે દરેક પ્રકારના ફર્નિચરમાં આવો એક માર્ક કે ઓઇલ પેન્ટથી કે કોઈ ધાતુની પટ્ટી લગાવીને ક્રમાંક નંબર લખેલો હોય કે જેનાથી મિલકતના અસ્તિત્વ અને કબજા વિશે ખ્યાલ આવે. પછી અગર મિલકત આ વર્ષે ખરીદેલી હોય, કરંટ યરમાં, જે યરના બુક્સ ઓફ અકાઉન્ટ્સ તપાસવામાં આવે છે, એ વર્ષમાં અગર મિલકત ખરીદેલી હોય, નવી ખરીદેલી, તો એમાં એક કામ વધારાનું કરવાનું રહે, એનું વાઉચિંગ કરવાનું. વાઉચિંગ એટલે શું, હવે આપણને ખ્યાલ છે, આપણે આગળના સેમેસ્ટરમાં એનું આખું એક ચેપ્ટર ડિસ્કસ કર્યું. વાઉચિંગ એટલે એ મિલકતના સપોર્ટિંગ એવિડન્સીસ, એ મિલકતના આધારભૂત પુરાવાઓ, એટલે એ મિલકતને ખરીદેલું હોય તો એનું ઇનવોઇસ, એનું ભરતિયું, એની રિસીટ, એ બધા ડોક્યુમેન્ટરી એવિડન્સીસ જે છે એની સાથે મિલકતની કિંમતની અને બધી ચકાસણી કરવી, એટલે એનું વાઉચિંગ કરવું. અને અગાઉના વર્ષની અગર બાકી હોય તો ગત વર્ષના પાકા સરવૈયાની બાકી સાથે મેળવી લેવી, અગર મિલકત આ વર્ષે ખરીદેલી ન હોય તો. અને ચાલુ વર્ષના વધારા ઘટાડાની નોંધ પણ તપાસી લેવી. પછી ઘણી વખત એવું બનતું હોય કે અમુક પ્રકારના ફર્નિચર્સ જે છે એ બહારથી લેવામાં ના આવતા હોય ને કંપનીમાં બનાવડાવવામાં આવતા હોય, જાતે કંપનીમાં બનાવેલા હોય. તો એ સંજોગોમાં આપણે એમ થાય કે એની કિંમત કેમ નક્કી કરવી? તો સીધી વાત છે કે એ ફર્નિચર જે ખરીદેલું નથી પણ બનાવેલું છે, તો એ બનાવવામાં પણ કંઈક ખર્ચ થયો હશે. તો એ બનાવવામાં જે કોઈ મટીરિયલ્સ, ડાયરેક્ટ મટીરિયલ્સ, માલ સામાન જે વપરાયેલો હોય, એ ખર્ચની, મૂડી મહેસૂલી ખર્ચની ફાળવણી કરી અને ફર્નિચર ફિટિંગ્સ ખાતે લઈ જઈ અને આ રીતે એની અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અગર ફર્નિચર બનાવવાનો જ કોઈ કંપનીનો બિઝનેસ હોય તો મૂળ કિંમતની રકમ નોંધ ખરીદ ખાતે કરવામાં આવી છે કે કેમ એ જોવાનું. પછી એ સિવાય ચાલુ સમારકામ, નિભાવ ખર્ચ, મહેસૂલી ખર્ચ ગણી અને નફા નુકસાન ખાતે નોંધવો જોઈએ. ફર્નિચર ફિટિંગ્સના અગર ઇન્સ્ટોલેશન ચાર્જીસ હોય, ગોઠવણી ખર્ચ હોય, તો એને આપણે મૂડી ખર્ચ તરીકે ટ્રીટ કરીએ છીએ, કેપિટલ એક્સપેન્ડિચર તરીકે. બટ અગર કોઈ રિપેરિંગ એક્સપેન્સ હોય કે નિભાવ ખર્ચ એટલે કે મેન્ટેનન્સ એક્સપેન્સીસ ફર્નિચર હોય તો એને કલર કરવામાં આવે કે એનું મેન્ટેનન્સ કરવામાં આવે, તો એ બધાને રેવન્યુ એક્સપેન્ડિચર એટલે કે મહેસૂલી ખર્ચ તરીકે ગણવામાં આવે છે. અને મહેસૂલી ખર્ચ આપણે ક્યાં લખીએ છીએ? આપણે P&L એકાઉન્ટમાં એને નોંધીએ છીએ, તો એ પણ થવું જોઈએ. પછી મૂલ્યાંકન જે ફર્નિચર ફિક્સચર્સ અને ફિટિંગ્સનું હોય, એ મૂલ્યાંકનમાં મૂળ કિંમતમાંથી ઘસારો બાદ થઈ અને એનું પાકા સરવૈયામાં દર્શાવેલું હોવું જોઈએ, કારણ કે એક અકાઉન્ટનો નિયમ છે કે મિલકતમાંથી ઘસારો દર વર્ષે એના જે ડિસાઇડેડ રેટ હોય એના એ દરે માઇનસ થવો જોઈએ. પછી ઘસારો જે છે એ પણ એના આયુષ્યને ધ્યાનમાં રાખીને એ રીતે નક્કી કરવામાં આવતો હોય છે. અલગ અલગ મિલકતનું આયુષ્ય અલગ અલગ હોય, તો એ રીતના ઘસારો નોંધવામાં આવવો જોઈએ. પછી અલગ અલગ પ્રકારના બિઝનેસમાં જે ફર્નિચર વપરાતું હોય એના માટે ઘસારાના અલગ અલગ દર પણ સૂચવેલા છે, તો એ રીતે યોગ્ય ઘસારાની જોગવાઈ કરવામાં આવી છે કે કેમ એ પણ તપાસવું જોઈએ. પછી ફર્નિચર ઘણી વખત ભાડે ખરીદ કે હપ્તા ખરીદ પદ્ધતિથી લેવામાં આવતા હોય છે, એટલે ઇન્સ્ટોલમેન્ટ્સમાં પરચેસ કરવામાં આવેલું હોય ફર્નિચર. તો એવા સંજોગોમાં એક સાથે બધી જ કિંમત ચૂકવવામાં નથી આવતી ફર્નિચરની, એમાં હપ્તામાં ઇન્સ્ટોલમેન્ટ્સમાં જે છે એ કિંમત ચૂકવવામાં આવે છે. તો એ હપ્તામાં વ્યાજ અને મૂળ કિંમત પેટે ચૂકવાયેલા રકમની મૂડી અને મહેસૂલી ખર્ચ ખાતે ફાળવણી જે છે એ તપાસવામાં આવે. પછી ભાડે ખરીદ કે હપ્તા ખરીદ પદ્ધતિમાં એક કોન્ટ્રાક્ટ કરેલો હોય કે એ કોન્ટ્રાક્ટમાં શરતો દર્શાવેલી હોય કે કેટલા સમયમાં બધી જ કિંમત ચૂકવવાની છે, ઇન્સ્ટોલમેન્ટ્સ ઉપર વ્યાજ અગર ચૂકવવાનું છે તો કયા દરે, એ બધી અગર ઇન્સ્ટોલમેન્ટ ચૂકવવામાં કોઈ વર્ષે કંપની ફેલ જાય, નિષ્ફળ જાય, તો શું એની જોગવાઈ રહેશે? બધી શરતો એક કોન્ટ્રાક્ટમાં દર્શાવેલી હોય એ પણ તપાસવી જોઈએ. અને
લાસ્ટમાં અગર કોઈ આ ફર્નિચર ફિટિંગ્સ કે ફિક્સચર્સ ઉપર કોઈ બોજ ઊભો કરવામાં આવેલો હોય તો એની પણ તપાસ ઓડિટરે કરવી જોઈએ. આ બધી જ બાબતોની તપાસ ઓડિટરે કરવી જોઈએ જ્યારે આ પ્રકારની મિલકતનું ચકાસણી અને મૂલ્યાંકન કરવામાં આવતું હોય ત્યારે. તમારી બુકમાં આ આન્સર પેરેગ્રાફ ફોર્મમાં આપેલો છે, પણ હું તમને સજેસ્ટ કરીશ કે તમે આને પોઈન્ટ વાઇઝ ડિસ્ક્રાઇબ કરો, એટલે એક એક મેટર જે છે એક પોઈન્ટમાં આવી જશે તો યાદ રાખવું પણ ઇઝી રહેશે અને તમને એ જે છે પ્રોપરલી સમજાઈ પણ જશે. આવી જ રીતે હવે આપણે આગળ ઉપર અલગ અલગ પ્રકારની મિલકત, જેમ કે લાઇવ સ્ટોક એટલે કે ઢોર ઢાખર, પેટન્ટ, પાઘડી, કોપીરાઇટ, રોકાણો, આ પ્રકારની મિલકત આપણે 1 by 1 ડિસ્કસ કરીશું કે એની ચકાસણી અને મૂલ્યાંકન કઈ રીતે કરવામાં આવતું હોય છે. Thank you. For any doubts or queries, you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.